કાંદા ટામેટાં પૌવા બનાવવા માટે આપણે ઝીણા કાપેલા કાંદા, ઝીણા કાપેલા ટામેટાં, દાડમના દાણા, ધાણા, હળદર, હિંગ, મેથીનો પાવડર, રાઈ, કાજુના ટુકડા, દ્રાક્ષ અને આદુ મરચાંની પેસ્ટ એટલી વસ્તુ લઈ લીધી છે. ત્યારબાદ 100 ગ્રામ જેટલા પૌવા લીધા છે અને તેને સારી રીતે પાણીથી ધોઈ લેવાનું છે. આમ પૌવાનું માપ જોઈએ તો એક વાટકો ભરીને છે અને માપમાં 100 ગ્રામ જેટલા પૌવા લઈ લીધા છે. તો ખૂબ જ સારી રીતે પાણી જ્યાં સુધી ચોખ્ખું ના થાય ત્યાં સુધી આપણે પૌવાને ધોઈ લેવાના છે. તો અહીંયા 2 વખતમાં પાણી ચોખ્ખું થઈ જાય છે અને ખૂબ જ સારી રીતે આપણે પૌવાને ધોઈ લીધા છે. ત્યારબાદ પૌવાને આપણે ગરણીમાં ગાળી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે પૌવાને આપણે નીતરવા માટે મૂકી દીધા છે. પૌવાનું આ કામ ધોવા માટેનું આ કામ પહેલાં કરવાનું છે કે જેનાથી પૌવા એકદમ જ કોરા થઈ જાય અને છૂટા પડી જાય. ત્યારબાદ એક કડાઈમાં 3 ચમચી જેટલું તેલ મૂકી દીધું છે. આ પૌવા બનાવવા માટે તેલ ખૂબ જ ઓછું જોઈએ છે. તો તેમાં રાઈના દાણા એડ કરી દીધા છે અને ત્યારબાદ આપણે મેથીનો પાવડર એડ કરી દીધો છે. મેથીના પાવડરથી આ પૌવામાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે. ત્યારબાદ થોડીક ચપટી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દીધી છે. ત્યારબાદ આપણે જે આદુ મરચાંની પેસ્ટ કરેલી છે તેને વઘારમાં એડ કરી દઈશું. આદુ મરચાંની પેસ્ટને હંમેશા વઘારમાં એડ કરવી કે જેનાથી તેનું કાચાપણું દૂર થઈ જાય અને તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે. ત્યારબાદ આપણે ઝીણા કાપેલા કાંદા છે તેને એડ કરી દીધા છે અને ખૂબ જ સારી રીતે આવી રીતે હલાવી લેવાનું છે. તો કાંદા એડ કર્યા બાદ આપણે તેમાં જે ટામેટાના ટુકડા એડ કર્યા છે તેને પણ એડ કરી દઈશું અને ખૂબ જ સારી રીતે તેને પણ સાંતળી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે કાંદા અને ટામેટાં 1 થી 2 મિનિટ માટે સંતળાઈ ગયા છે અને થોડાક એવા સોફ્ટ બની ગયા છે. તો તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં થોડાક ધાણા એડ કરી દીધા છે. ધાણાને આપણે ઉપરથી નહીં એડ કરીએ, આવી રીતે તેલમાં જ એડ કરવાના છે. તેલમાં એડ કરવાથી તેનો કલર છે એ ખૂબ જ સરસ આવતો હોય છે અને એકદમ જ ગ્રીન અને લીલો એટલે કે યલો અને લીલો કલર ખૂબ જ સરસ એવો દેખાય છે. ત્યારબાદ આપણે જે ધોયેલા પૌવા છે તેને એડ કરી દીધા છે. આમાં બધી જ વસ્તુ છે એને ખૂબ જ સારી રીતે આપણે એડ કરી દીધી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ખૂબ જ સારી રીતે આપણે બધી જ વસ્તુને એડ કરી દીધી છે. આમાં આપણે મીઠું પણ એડ કરી દઈશું અને આવી રીતે ખૂબ જ સારી રીતે બધી જ વસ્તુને હલાવી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે કલરફુલ પૌવા છે એ એકદમ જ સરસ દેખાઈ રહ્યા છે અને તેની ઉપર આપણે થોડાક દાડમના દાણા પણ એડ કરી દઈશું. તો આમ આ હેલ્ધી પૌવા ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે તેને આપણે સર્વ કરી લઈએ. તો આ પૌવા બનીને રેડી છે. તેને સર્વ કરવા માટે આપણે એક બાઉલ લઈ લીધું છે અને બાઉલની અંદર આપણે કાજુના ટુકડા મૂકી દીધા છે અને તેની ઉપર આપણે થોડાક દાડમના દાણા પણ એડ કરી દઈશું. તો આવી રીતે આ બંને વસ્તુ એડ કર્યા બાદ આપણે તેમાં પૌવા છે તેને મૂકી દઈશું. પૌવાને સારી રીતે આપણે અહીંયા પ્રેસ કરી લઈએ છીએ કારણ કે આપણે બાઉલમાં સર્વ કરીએ છીએ તો તે પૌવા છે એકદમ જ સારી રીતે પ્રેસ કરીને લેવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં પૌવા લઈ લીધા છે અને ત્યારબાદ તેને કઈ રીતે સર્વ કરવા તે હું બતાવું છું. તો તમે અહીંયા જોઈ શકો છો કે પ્લેટની અંદર આપણે બાઉલને ઊંધું કરી લીધું છે અને ખૂબ જ સારી રીતે આપણા પૌવા છે તેને સર્વ કરી લીધા છે. તો તમે આ કાંદા પૌવા ટેસ્ટી એકવાર ચોક્કસથી બનાવો અને જ્યારે તમારે બટાકા ખાવા ના હોય ત્યારે તેના ઓપ્શનમાં આ રીતે બનાવી શકાય છે. ખૂબ જ સરસ લાગે છે અને એકદમ જ ઝટપટ ફક્ત 5 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. તો આ પૌવા એકવાર ચોક્કસથી ટ્રાય કરો, ખાવાની પણ ખૂબ જ મજા આવશે.